सरकार विद्यार्थी मित्रों धोरण आठ विषय विज्ञान एकम कसोटी ऑक्टोबर 2022 विद्यार्थी मित्रों एक ऑक्टोबर 2022 रोज तमारू जो विज्ञान पेपर है 25 गुणनू तेनु 100% अपने संपूर्ण पेपर सॉल्यूशन जोईशू। तो खास आ वीडियो सुधी जोता रहो, चेनल पर तो सौ प्रथम विद्यार्थी मित्रों खास चेनल ने सब्सक्राइब कर दो जैसी दरेक विषय पेपर सॉल्यूशन वीडियो सौ प्रथम तमने मळता रहे। विद्यार्थी मित्रों प्रश्न नंबर एक तमे जोई सको, नीचेना प्रश्नों जवाब आपवाना छे। जेनो पहेलो प्रश्न छे 2 માર્ક્સનો છે બરાબર, એની અંદર તમને એમ કીધું છે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ એકબીજાથી કઈ રીતે જુદા પડે છે તે જણાવો। તો તમારે આ રીતે એક તફાવત આપવાનો, તો પહેલા આ રીતે હેડિંગ માળમાં આપવાનું છે પ્રાણી કોષ અને બીજું અહીંયા વચ્ચે લાઈન દોરીને તફાવત સ્વરૂપે અહીંયા લખવાનું છે વનસ્પતિ કોષ। પ્રાણી કોષની અંદર પહેલું લખવાનું કે તેમાં કોષ દિવાલ ગેરહાજર હોય, એટલે કોષ દિવાલ ધરાવતા નથી। પ્રાણી કોષ જે છે એમાં કોષ દિવાલ ના હોય, જ્યારે વનસ્પતિ કોષ જે છે કોષ દિવાલ ધરાવે છે। તો આ એક તફાવત થઈ ગયો। બીજું, પ્રાણી કોષ હરિતકણ ધરાવતા નથી, જ્યારે વનસ્પતિ કોષ હરિતકણ ધરાવે છે। તો આ બે મુદ્દા લખશો એટલે તમને પૂરેપૂરા 2 માર્ક્સ મળી જશે। ફરીથી કહું છું, પહેલો મુદ્દો શું લખવાનો, કોષ દિવાલ, અને બીજો હરિતકણ। વનસ્પતિમાં કોષ દિવાલ હોય અને હરિતકણ વનસ્પતિ કોષમાં હોય, જ્યારે પ્રાણી કોષમાં બંને શું હોય ગેરહાજર હોય, બંને ના હોય, તો આ રીતે અલગ પડે છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન છે, કોષરસ પટલ, કોષરસ અને કોષ કેન્દ્ર વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો, એટલે ત્રણેયની વ્યાખ્યા અહીંયા સમજાવી દેવાની છે। એટલે તમને આ 3 ગુણનો પ્રશ્ન છે। તો પહેલાં આપણે કોષરસ પટલ વિશે લખીશું, તો હું જે બોલું છું એ નોટબુકમાં એકવાર લખી દેજો, એકદમ ઇઝીલી તમને આવડી જશે। કોષરસ પટલ, તો એમાં લખો કોષના કોષરસને ઘેરતું, આ શું છે, તો એક પ્રકારનું પટલ છે જે કોષના કોષરસને ઘેરે છે। એટલે આ રીતે લખવાનું કે કોષના કોષરસને ઘેરતું દરેક જીવંત કોષમાં આવેલું પટલ જેને કોષરસ પટલ કહેવાય છે। કોષરસ પટલ શું છે, તો એમાં લખવાનું કે ભાઈ કોષના કોષરસને ઘેરતું દરેક જીવંત કોષમાં આવેલું પટલ એટલે કોષરસ પટલ। હવે બીજું છે કોષરસ, તો કોષરસમાં શું લખવાનું, કોષ કેન્દ્ર પટલ અને કોષરસ પટલ, કોષ કેન્દ્ર પટલ અને કોષરસ પટલ ના વચ્ચેના વિસ્તારમાં, કોષ કેન્દ્ર પટલ અને કોષરસ પટલ વચ્ચેના વિસ્તારમાં આવેલી જેલી જેવી સ્વરૂપી ઘટના, જેલી સ્વરૂપી ઘટના એટલે કોષરસ। કોષરસમાં તમને ફરીથી કહી દઉં શું લખવાનું, કોષ કેન્દ્ર પટલ અને કોષરસ પટલ વચ્ચેના વિસ્તારમાં આવેલી જેલી સ્વરૂપી ઘટક। હવે આગળ છે કોષ કેન્દ્ર, તો કોષ કેન્દ્રમાં શું લખશો, તો એમાં લખો કોષની સમગ્ર ક્રિયાનું નિયમન કરતી સંરચના એટલે કોષ કેન્દ્ર, કોષની સમગ્ર ક્રિયાનું નિયમન કરતી સંરચના એટલે કોષ કેન્દ્ર। તો વિદ્યાર્થી મિત્રો આ તો પ્રશ્ન નંબર 1 જે એકદમ ઇઝી હતો, મેં તમને બંને પ્રશ્નો સારી રીતે સમજાવ્યો જેથી તમે પૂરેપૂરા આમાં 5 માર્ક્સ જે છે ઇઝીલી લાવી શકશો। હવે વિદ્યાર્થી મિત્રો આગળ પ્રશ્ન નંબર 2 જે છે આપણે એની ચર્ચા કરીએ। તો પ્રશ્ન નંબર 2ની અંદર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, જેની અંદર પહેલો પ્રશ્ન છે તમને બળતર તરીકે પેટ્રોલ ડીઝલ કે કુદરતી વાયુમાંથી પસંદગી કરવાનું કહેવામાં આવે તો તમે કયું બળતર પસંદ કરશો અને કેમ। તો તમારે આન્સરમાં લખવાનું કુદરતી વાયુ, આપણે કયું બળતર આપણે પસંદ કરીશું તો કુદરતી વાયુ, કુદરતી વાયુ બરાબર। શા માટે, તો એમાં લખવાનું કે કુદરતી વાયુ જે છે એ પેટ્રોલ અને ડીઝલની સરખામણીમાં પ્રદૂષણ ઓછું ફેલાવે છે, તેનું પ્રદૂષણ જે છે પેટ્રોલ ડીઝલ કરતાં ઓછું થાય છે, તો એક પહેલું કારણ લખવાનું। પછી બીજું લખવાનું કે કુદરતી વાયુનું સંપૂર્ણ દહન થાય છે અને કોઈ અવશેષ બાકી રહેતો નથી, આટલું લખશો એટલે પૂરેપૂરા તમને 100% 2 માર્ક્સ મળી જશે। ફરીથી કહું છું, આપણે આ રીતે આન્સર લખવાનો કે કુદરતી વાયુ બળતર જે છે પસંદ કરીશું, પછી લખવાનું કે કારણ કે કુદરતી વાયુ એ પેટ્રોલ અને ડીઝલની સરખામણીમાં ઓછું પ્રદૂષણ ફેલાવે છે, તેનું સંપૂર્ણ કુદરતી વાયુનું સંપૂર્ણ દહન થાય છે અને તેનો કોઈ અવશેષ બાકી રહેતો નથી। હવે બીજો પ્રશ્ન છે, આગનું નિયંત્રણ કરવા માટે કઈ કઈ બાબત ધ્યાનમાં લેશો, તો 3 માર્ક્સનો પ્રશ્ન છે,
बराबर है। छ मुद्दा लखवा पड़े तो आगनु नियंत्रण करवा माटे आपणे तो शुं करीशुं, तो पहला लखवानुं के भाई पाणीनो उपयोग करीशुं। आ पहेलो मुद्दो थशे तमारे के आगनु नियंत्रण करवा माटे पाणीनो उपयोग करीशुं। हवे बीजो मुद्दो लखो के पेट्रोलवाळी जे आग होय, पेट्रोलना लीधे जे आग फैलाई होय एमां पाणीनो उपयोग नहीं करवानो। आ ध्यान राखजो, जो आग पेट्रोल थी फैलाय, पेट्रोल ना कारणे आग लागे तो आपणे पाणीनो उपयोग नहीं करवानो। केम? कारण के पाणी पेट्रोल करता हलकू होय अने हलकू एटले झड़पथी आग फैलाय। पाणी नाखवाथी आग ओलावानी जग्याए आग वधु फैलाय कारण के पेट्रोल होय त्यारे। एटले आ एक बीजो मुद्दो लखीशुं आपणे। तो आ रीते बे मुद्दा लखवाना छे, बराबर। आटलू लखशुं तो पण तमने पूरेपूरा अहींया 3 માર્ક્સ જે છે ઈઝીલી મળી જશે। હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 જેની અંદર તમને એમ કીધું છે વૈજ્ઞાનિક કારણ આપો। પહેલો પ્રશ્ન છે, જૈવ આરક્ષિત વિસ્તાર વનસ્પતિ અને પ્રાણીઓ માટે આશીર્વાદ રૂપ છે, તો તમારે એના વિશે સમજાવવાનું છે કે જૈવ આરક્ષિત વિસ્તાર એ વનસ્પતિ પ્રાણીઓ માટે કેવી રીતે આશીર્વાદ રૂપ છે એના કારણો આપીને જણાવવાનું છે। 4 મુદ્દા લખશો એટલે તમને પૂરેપૂરા 2 માર્ક્સ મળી જશે। ચલો બીજો પ્રશ્ન છે એ પહેલાં જોઈ લઈએ। વન નાબૂદીના કારણે રણ નિર્માણ થાય છે, આનું વૈજ્ઞાનિક કારણ આપવાનું છે, આ પણ 2 માર્ક્સનો પ્રશ્ન છે। ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સ્થળાંતર કરનારા પક્ષીઓ કોઈ ચોક્કસ સમયગાળામાં પોતાનું નિવાસસ્થાન છોડી અન્ય જગ્યાએ જાય છે, તો લખવાનું એનું કારણ શું છે? તો કારણમાં લખવાનું કે તેઓ ઠંડી ગરમી સામે બચવા અને ઈંડા મૂકવા સ્થાનાંતર કરે છે અથવા તો નિવાસસ્થાન છોડીને અન્ય જગ્યાએ જાય છે। શા માટે? તો એનું કારણમાં તમારે લખવાનું ઠંડી ગરમી સામે બચવા અને ઈંડા મૂકવા। આટલું લખશો એટલે પૂરેપૂરા તમને અહીંયા 1 માર્ક્સ મળી જશે। તો પ્રશ્ન નંબર 3 વૈજ્ઞાનિક કારણો આપવાના હતા, આ પણ ઈઝી હતો, અહીંયા પણ તમે 5 માંથી 5 ઇઝીલી લઈ શકશો। હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જે ચોથો પ્રશ્ન છે જેની અંદર તમને 3 ગુણનો પહેલો પ્રશ્ન છે, દહનના 3 પ્રકારો સમજાવવાના છે। તો પહેલાં તો તમને એ ખબર હોવી જોઈએ દહનના 3 પ્રકાર કયા છે। તો પહેલું આવશે ઝડપી દહન, બીજું આવશે સ્વયંસ્ફુરિત દહન, ત્રીજું આવશે વિસ્ફોટ દહન। તો ખાસ ધ્યાન રાખજો, દહનના 3 પ્રકાર છે, ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ દહન। ચલો હવે બીજો પ્રશ્ન શું કીધું છે, 2 માર્ક્સનો પ્રશ્ન છે નીચે, ઘરેણા બનાવવા માટે સોની જ્યોતના કયા ભાગનો ઉપયોગ કરે છે, શા માટે? તો સોની જે છે એ મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ કરે છે, યાદ રાખજો। કયો ભાગ આવશે? મધ્ય ભાગ। શા માટે? તો એમાં લખવાનું કે કારણ કે મીણના મધ્ય ભાગનું સંપૂર્ણ દહન થાય છે, બરાબર છે। શું લખવાનું? મધ્ય ભાગ જે છે એનું સંપૂર્ણ દહન થાય છે, માટે તે જે જ્યોતનો મધ્ય ભાગનો ઉપયોગ કરે છે। તો અહીંયા શું લખવાનું? મધ્ય ભાગનો ઉપયોગ કરે છે। શા માટે? તો એમાં લખવાનું તેનું સંપૂર્ણ દહન થાય છે। પ્રશ્ન નંબર 5 જેની અંદર પહેલો પ્રશ્ન છે, જંગલ બચાવવા માટે તમે શું કરશો? તો જંગલ બચાવવા માટે તમે શું કરશો તે લખવાનું છે। તો હું જે બોલું છું ખાસ ધ્યાનથી એકવાર સાંભળશો તો તમને 100% આવડી જશે। પહેલું લખવાનું કે આપણે જંગલ બચાવવા માટે જંગલોને આડેધડ કાપીશું નહીં, પછી તેમજ જો કોઈ વૃક્ષ કાપશે અને એને પકડાય તો તેને કડકમાં કડક સજા થાય તેવા કાયદા બનાવીશું। તો આ પહેલું વિધાન આ લખવાનું છે કે આપણે પોતે અમે જંગલ કાપીશું નહીં અને જો બીજો કોઈ કાપશે તો એને કડક સજા થાય તેવા પગલાં ભરીશું।